હેલો ગાઈસ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. હું છું તમારી પ્યારી તેજુ પટેલ. આજે આપણે એવી જગ્યા પર જવાના છે કે જ્યાં સાંભળવા ગમે એવા વહેતા પાણીના ખડખડ અવાજ છે, વાતાવરણમાં એક જાતની શાંતિ છે, સુકૂન આપે તેવી ત્યાંની હવા છે. તો ચલો આજે આપણે જઈએ ગણેશ વોટરફોલ, જે વલસાડ જિલ્લાના ધરમપુરમાં આવેલ છે. આપણે પહોંચી ગયા છીએ વલસાડની રજવાડી નગરી ધરમપુર. ધરમપુરથી 9 કિલોમીટરની દૂરી પર આવેલ માકડબંધ ગામમાં આવેલ છે સુંદર ગણેશ વોટરફોલ. વોટરફોલ સુધી પહોંચવાના રસ્તા જ એટલા મસ્ત મજાના છે કે જે જોઈને તમારું મન ખુશ થઈ જાય. દોડથી ભાગતી આ જિંદગીમાંથી થોડો શ્વાસ લઈને આ પહાડોની વચ્ચે આવીએ ને ત્યારે બસ એમ થાય કે આ સમય અહીંયા જ રોકાઈ જાય. ચારે તરફ આ પહાડો અને એમાંય વચ્ચેથી વહેતી આ સુંદર નદી આપણને આપણા બાળપણમાં દોરેલા કુદરતી દ્રશ્યની યાદ અપાવી જાય. શહેરોમાં તમને જોઈતી બધી જ જાતની સુખ સુવિધાઓ મળી રહે, પરંતુ મનને જોઈતી શાંતિ તો માત્ર આ પ્રકૃતિના ખોળામાં જ મળે. એકબીજાનો સહારો લેતા લેતા ફાઇનલી અમે પહોંચી ગયા સુંદર મજાના એવા ગણેશ વોટરફોલ.
ગરમા ગરમ ચાની અંદર જ્યારે ભીની માટીની સુગંધ પડે ને ત્યારે જ ચોમાસાની અસલી મજા આવે. અને વધુમાં જો આ પહાડોની વચ્ચે મેગી મળી જાય તો પછી કંઈ વાત જ ના થાય. પણ મેગી બનાવવામાં જે મગજમારીઓ બહેનપણીઓ જોડે કરીને એ હર હંમેશ માટેની યાદો રહી જાય. આપણે તો ભાઈ ગુજરાતીઓ ખાવામાં ક્યાંય પાછા પડીએ, જોડે જોડે સ્પાઇસી પનીરની પણ મજા લઈ જ લીધી. અને ક્યારેય એવું બને કે છોકરીઓ ભેગી થાય અને વાતોના વડા ના થાય, ભલે ને પછી ગમે તે જગ્યા હોય. અને હા, આ જગ્યા પર તમારા દ્વારા કોઈ જ જાતનો કચરો ન થાય તેની ધ્યાન રાખજો, કારણ કે આ કુદરતી સંપત્તિને જાળવવી એ આપણી ફરજ છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને આવા જ વિડીયો જોતા રહેવા માટે સબસ્ક્રાઈબ કરો. બાય બાય.